उत्तराखंड प्रवासे जशे प्रधानमंत्री मोदी। पीएम मोदी केदारनाथ मंदिर दर्शन करशे। आगामी 5 नवेम्बर रोज जशे तेओ केदारनाथ। 250 करोड़ कार्यों केदारनाथ में लोकार्पण करशे। तो प्रधानमंत्री मोदी उत्तराखंड प्रवास की जाहरात करवामां आवी छे। प्रधानमंत्री मोदी नवेम्बर में जशे केदारनाथ, ज्या आगामी 5 नवेम्बर रोज केदारनाथ में 250 करोड़ कार्यों लोकार्पण करशे। राज्यना मुख्यमंत्री भूपेन्द्र पटेले बीएपीएस स्वामीनारायण संस्थाना पूज्य ब्रह्मविहारी स्वामी साथे मुलाकात करी। आ दरमियान सीएम भूपेन्द्र पटेले पूज्य ब्रह्मविहारी स्वामीना आशीर्वाद लीधा हता। मुख्यमंत्रीए स्वामी साथे समग्र विश्वमां गुजरात अने गुजरातीओना कल्याणनी चर्चा करी हती। तो मुख्यमंत्रीए बीएपीएस संस्थाना स्वामी साथे मुलाकात लई पूज्य ब्रह्मविहारी स्वामीना आशीर्वाद लीधा हता अने विश्वमां गुजरातना कल्याणनी भावनी प्रार्थना पण तेओए करी हती। तेओ आशीर्वाद लेवा माटे बीएपीएस खाते पहोंच्या हता, ज्यां तेओए स्वामी साथे मुलाकात करी तेमने वंदन कर्या अने गुजरातना आगामी कल्याणकारी विकास अने भविष्य माटे तेओए भगवानने प्रार्थना करी। तो आ साथे समाचारों, गढ़ा खाते विविध कार्यक्रमों में हाजरी आपशे आवतीकाले मुख्यमंत्री। आवतीकाले बोटाद जशे मुख्यमंत्री। गढ़ा खाते विविध कार्यक्रमों में हाजरी आपशे अने स्वामीनारायण मंदिर में दर्शन करशे। केन्द्रीय नेताओं सहित लोग अहीं हाजर रहेशे। अन्य समाचारों, सूरतना मोता गामे बैंक में थयेली 10 लाख की लूंटने 4 दिवस थई गया होवा छतां हजू लूंटारो पोलीस सकंजामांथी दूर छे। जुदी जुदी 4 थी वधु जग्याए लूंटारुओ सीसीटीवी में कैद थया होवा छतां पोलीस पकड़थी दूर छे। लूंटारुओने झड़पी पाड़वा एलसीबीए वीडियो जाहिर करी जनतानी मदद मांगी छे। सूरत पोलीसे अपील करी छे कि दृश्य में देखाई रहेला लूंटारू अथवा बाइक जो कोई शहरीजनों ध्यान में आए तो तरत ज लोकल पोलीस स्टेशन संपर्क करवो। प्रश्न ए पण उद्भवी रह्यो छे कि आटलू मोटू पोलीस तंत्र होवा छता आवा असामाजिक तत्वों केवी रीते पोलीस पकड़थी दूर रही शके छे। तो लूंटनी घटना ने 4 दिवस वीती चुक्या छे त्यारे अनेक सवालों थया छे कि आखरे 4 दिवस वीती गया छे, सीसीटीवी फूटेज पण सामे आवी गया छे, ते छता पोलीस केम खाली हाथ छे। आखे लूंटारो जे छे ते लूंटारो सीसीटीवी में स्पष्टपणे कैद थई गया छे। 10 लाख की लूंट चलावी तेओ भाग्या छे, छता पण पोलीसना हाथ केम नथी लाग्या। अहीं सवाल ए छे कि शुं आने पोलीस तंत्रनी बेदरकारी गणावी शकाय कि लूंटारुओनी तेने सफळता गणावी शकाय, कारण के 4 दिवस लूंट ने वीती गया छे, सीसीटीवी फूटेज सामे आवी गया छे, ते छता पण हजी सुधी आ लूंटारू सुधी पोलीस नथी पहोंची शकी। अने समाचारो, मोरबी थी अहीं आचार संहिता भंग मामले सेशन्स कोर्टे चुकादो आप्यो छे। हालना अध्यक्ष नीमाबेन आचार्य सहित 3 लोको निर्दोष जाहिर थया छे। धारासभ्य कांति अमृतिया मनोज पनारा सामे आ अंगे गुनो नोंधायो हतो। 2009 चूंटणी में मत मामले लालच आपता तेमनी सामे फरियाद नोंधाई हती, जो कि तेमने कोर्टे निर्दोष जाहिर कर्या छे।
તહેવારો બાદ કોરોના સંક્રમણ બેકાબુ બની રહ્યું છે, ખાસ કરીને સુરતમાં વિદ્યાર્થીઓ પર જાણે કે કોરોનાએ તરાપ મારી છે। ન્યૂ સિટી લાઇટનું ખાનગી ક્લાસીસમાં છેલ્લા 5 દિવસમાં 7 વિદ્યાર્થી કોરોના સંક્રમિત થતા ખળભળાટ મચી ગયો। ન્યૂ સિટી લાઇટનું ખાનગી ક્લાસીસ બંધ કરવામાં આવ્યું, જ્યારે કે અન્ય 125 વિદ્યાર્થીઓની તપાસ કરવા સૂચના અપાઈ છે। આરોગ્ય તંત્રએ ક્લાસીસ 14 દિવસ માટે બંધ કરાવ્યું છે। ઉપરની વયના લગભગ તમામે તમામ વ્યક્તિઓને પ્રથમ ડોઝ સુરત મહાનગરપાલિકાના દ્વારા વેક્સિનેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે। સાથે સાથે ફૂલી વેક્સિનેટ એટલે કે બીજો ડોઝ કહીએ તે પણ લગભગ 55% જેટલી કામગીરી પૂર્ણ કરવામાં આવી છે। અને 18 વર્ષથી નીચેના વય જૂથોમાં સ્વાભાવિક રીતે આ એક ભયસ્થાન હતું અને તે મુજબ કેટલાક વિદ્યાર્થીઓ હાલમાં પોઝિટિવ આવી રહ્યા છે। તેમાં કેટલીક બાબતો જોઈએ તો ક્યાંક એક તો પ્રથમ મુદ્દો 18 વર્ષની નીચે હાલમાં વેક્સિન ઉપલબ્ધ નથી, સાથે સાથે 18 વર્ષથી નીચેના બાળકોમાં ખાસ કરીને કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર સંદર્ભે એટલી સતર્કતા દાખવવામાં ન આવતી હોય તે પણ જણાઈ રહ્યું છે। વેક્સિનના વારથી કોરોનાને કાબૂમાં લાવવામાં સફળતા મળી છે, પણ થોડી ઘણી બેદરકારી આ વિજય પર પાણી ફેરવી શકે છે। નવરાત્રી અને તહેવારોમાં આપેલી છૂટછાટ હવે મોંઘી પડી શકે છે। નવરાત્રીના 4 દિવસ દરમિયાન 20થી વધુ કેસ નોંધાયા, જેના કારણે તંત્રની ચિંતા વધી। જો કે રાજ્યમાં 4 દિવસ પછી 20થી ઓછા કોરોનાના કેસ નોંધાયા છે। વડોદરામાં સૌથી વધુ 4 કેસ સાથે 14 નવા કેસ નોંધાયા, જ્યારે કે 17 દર્દી ડિસ્ચાર્જ થયા। કેસ વધવા પાછળ અનેક કારણો છે, જેમ કે નેતાઓએ કરેલી ભીડ, વિવિધ કાર્યક્રમોને લઈને રાજકીય નેતાઓએ ભારે ભીડ એકઠી કરી અને નિયમોની દાટ વાળી દીધી। માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ જેવા શબ્દો જાણે કે લોકો ભૂલી ગયા। નિયમો સાથે નવરાત્રીની વાતો માત્ર કાગળ પર દેખાઈ, લોકોના ટોળાઓ જામ્યા, જેના કારણે પણ કોરોના કેસમાં વધારો થયો। તહેવારોમાં બજારોમાં ભીડ જોવા મળી, જેના કારણે પણ સંક્રમણ વધ્યું। સાથે જ ગુજરાતના વિવિધ શાળાઓમાં પણ નિયમો ન પડાતા હોવાનું સામે આવ્યું અને શાળાઓમાં પણ વિદ્યાર્થીઓ સંક્રમિત થતા હોવાનું સામે આવ્યું। આ તમામ ઘટનાક્રમ વચ્ચે વકરતા કોરોનાએ તંત્રની ચિંતા ચોક્કસ વધારી છે। અમિત શાહના સરકાર મંત્રાલય સાથે જોડાયેલી સૌથી મોટી ખબર, સરકાર મંત્રાલયમાં પણ ચાલશે ગુજરાત મોડેલ। જી હા, સહકાર મંત્રાલયના સેક્રેટરી દેવેન્દ્રકુમાર સિંહ ગુજરાત પ્રવાસે છે। ગુજરાતની સૌથી મોટી સહકારી સંસ્થા સાથે દેવેન્દ્રકુમારની મહત્વની બેઠક યોજાઈ હતી। GCS બેંકના ડિરેક્ટરો તેમાં હાજર રહ્યા, દિલીપ સંઘાણી, અજય પટેલ, બિપિન ગોતા બેઠકમાં હાજર રહ્યા, તો સાથે જ હિતેશ બારોટ, બાબુ જમના પટેલ, જેઠા ભરવાડ સહિતના આગેવાનોએ પણ હાજરી આપી। GSE બેંકના સફળ મોડેલને દેશમાં કેવી રીતે લાગુ કરાયું તે લઈને ચર્ચા આ બેઠકમાં કરાઈ। તો દિલીપ સંઘાણીએ આ અંગે મોટું નિવેદન આપતા જણાવ્યું કે સહકારી બેંકો તરફે RBIનું વલણ ભેદભાવ ભર્યું છે। RBI અન્ય બેંકોની જેમ સહકારી બેંકો સાથે વ્યવહાર કરે, સહકારી બેંકોથી ગામડાઓને ગતિ મળે છે, RBIના અવરોધથી ગતિ ધીમી પડી રહી છે। સહકારી બેંકો તરફે RBIનું વલણ ભેદભાવ વાળું છે અને એના મુદ્દાઓ સાથે ચર્ચા થઈ છે। અમે ઈચ્છીએ છીએ કે RBI વિદેશી બેંક હોય, રાષ્ટ્રીયકૃત બેંક હોય કે પ્રાઇવેટ બેંક હોય, એની સાથે જે રીતે વ્યવહાર કરે છે એવી જ રીતે એ જ નિયમોથી સહકારી બેંકો સાથે વ્યવહાર કરવો જોઈએ, જેથી કરીને સહકારી બેંક દ્વારા ગ્રામ્ય જનતા અને શહેરી જનતાને જે રીતે નાના વેપારીઓને ખેડૂતોને સુવિધાઓ આપે છે એમાં બાધ ન આવે, એની સમૃદ્ધિ તરફ જવાની ગતિ ધીમી ન પડે, એની કાળજી RBIએ લેવી જોઈએ। ચોમાસાની સિઝનમાં 4 માસના વેકેશન બાદ આજથી ગીર અભયારણ્ય અને ગિરનાર સફારી પાર્ક પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે। પ્રવાસીઓ ઓનલાઈન વેબસાઇટ પર પરમિટ બુક કરાવી આજથી ગીર અને ગિરનાર અભયારણ્યમાં સિંહ દર્શન કરી શકશે। ચોમાસાની સિઝન અને સિંહ સહિતના પ્રાણીઓના સંવનન કાળના લીધે પ્રાણીઓને ખલેલ ન પહોંચે તેમજ ચોમાસામાં જંગલના રસ્તા જઈ શકાય તેવા હોતા નથી, આથી સાસણગીર અભયારણ્ય 15 જૂનથી પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવે છે। ચોમાસુ પૂર્ણ થતાં ગીર અભયારણ્ય અને ગિરનાર જંગલમાં નેચર સફારી પાર્ક તેના નિયત રૂટ આજથી પ્રવાસીઓ માટે ખુલ્લા મૂકવામાં આવશે। ગીર અભયારણ્ય, સાસણગીર અને નેચર સફારી પાર્ક માટે ઓનલાઈન પરમિટ બુકિંગ વેબસાઇટ પરથી કરી શકાશે। સિંહ દર્શન કરવા જતા પ્રવાસીઓએ સરકાર દ્વારા કોરોના અંગેની ગાઈડલાઇન મુજબ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ સહિતની બાબતનું પાલન કરવાનું રહેશે, તો બીજી તરફ પ્રવાસીઓ ગીર અભયારણ્યની મુલાકાત લેવા માટે ઉત્સુક છે।
सारे स्लॉट फुल हैं, तो इसको देख करके लगता है कि टूरिस्ट काफ़ी इसमें इंटरेस्ट दिखा रहे हैं और आ रहे हैं, और लोगों को काफ़ी वाइल्ड के नज़दीक मतलब जाना है, वाइल्ड में जाना है, नेचर को फील करना है और एक एंजॉय करना है। दूसरा, जैसे हम बात कर रहे हैं जैसे बुकिंग की, हमारे यहाँ पे कैसे होता है, किस तरह से टूरिस्ट आएगा तो क्या मिलेगा, या किस तरह से, काफ़ी सारे सवाल भी विजिटर के आते होंगे, तो वो हमारी जो वेबसाइट है girline.gujarat.gov.in पे जाएं, वहाँ पे सारी की सारी डिटेल दी हुई है, बुकिंग स्लॉट्स क्या है। जैसे मैं बुकिंग की बात करूँ तो सारी की सारी बुकिंग 100% ऑनलाइन है, उस पर जा करके जो स्लॉट उनको चाहिए होता है, हमारा 3 स्लॉट है, सुबह जैसे देखेंगे 6:45 से लेकर 9:45 का है, देन 8:30 से 11:30 का है, देन इवनिंग में 3 से 6 का स्लॉट है, तो उनको जो अच्छा लगता है, जिसमें जाना है, उसी के अकॉर्डिंग वो बुकिंग कर सकते हैं। ये हुआ बुकिंग का बात। बुकिंग करने के बाद जब टूरिस्ट यहाँ पे आएगा विजिटर के रूप में, तो यहाँ पे आने पे उसको एक जिप्सी और एक गाइड प्रोवाइड किया जाता है। जो गाइड है हमारे काफ़ी अच्छे ट्रेंड है, लोकल पर्सनस हैं और ये इस एरिया के बारे में काफ़ी कुछ जानते हैं, क्योंकि अंदर जाएंगे टूरिस्ट को उस एंगल से बताएंगे, सेंसिटाइज करेंगे, और एक अवेयरनेस का भी बहुत बड़ा पार्ट है, तो उसका भी एक हमारा पूर्ति होता है। ये वाला बात हुआ कि जैसे यहाँ पे आया गया, फिर आप जिप्सी मिलेगी, जिप्सी में जाओगे, तो हम अभी रिसेंटली क्या हुआ है कि गवर्नमेंट का जैसे एज पर गवर्नमेंट गाइडलाइंस है कि प्लास्टिक है वो अंदर नहीं लेके जाए, लोग उसको रिड्यूस करें, उसको करने के लिए सारा वाटर बॉटल्स है वो प्लास्टिक का हम नहीं प्रोवाइड करवाते यहाँ से, और वो अंदर ले जाने भी नहीं देते हैं। उसके लिए हमारे गिर वेलफेयर फंड है, उससे हम वाटर बॉटल देते हैं टूरिस्ट को, एक वाटर बॉटल का 10 रुपीज़ चार्ज है, वो रीयूजेबल है, वापस ला के जमा करनी होती है, और आपका उतना ही चार्ज जो 10 रुपये का चार्ज ही हम काटेंगे, और ऐसे ही हर जिप्सी में हम 2 वाटर बॉटल प्रोवाइड करवाते हैं, और जो वाटर बॉटल जिससे जो इनकम आता है वो गिर वेलफेयर फंड में जाता है, जो कि स्टाफ के वेलफेयर के एक्टिविटीज़ के अंदर में यूज होता है। तो एक बहुत ही अच्छा सिस्टम है, और इससे काफ़ी टूरिस्ट का पॉजिटिव फीडबैक भी है। और जैसे ही अब आया टूरिस्ट को आया, जिप्सी में बैठा, गाइड मिला, फिर एक फिक्स रूट होता है, हमारे टोटल 13 रूट है जो गिर जंगल सफारी के अंदर में होते हैं, तो एक फिक्स रूट पे गाड़ी जाएगी, जहाँ पे उसको जो साइटिंग हुआ वो उनका एक लक है, और नेचर है, मुझे लगता है नेचर में आप जाओ तो अच्छा ही लगता है, कभी भी डिसअपॉइंट नहीं होता है पर्सन, तो उस एंगल से गिर का बहुत ही अच्छा है, और टूरिस्ट का फीडबैक भी बहुत अच्छा रहता है। અમદાવાદમાં વાયરલ ઇન્ફેક્શનને કારણે જીબીએસ એટલે કે ગુલિયન બરે સિન્ડ્રોમના કેસ વધ્યા છે। સિવિલ હોસ્પિટલમાં માત્ર 45 દિવસમાં જ 35 કેસ સામે આવ્યા છે। જીબીએસ બીમારીને કારણે 2 લોકોને જીવ ગુમાવવાનો વારો પણ આવ્યો છે। ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયા જેવા વાયરલ ઇન્ફેક્શન બાદ જીબીએસ થાય છે। 1004 લોકોને આ પ્રકારની બીમારી થાય છે। જીબીએસના કેસ સતત વધતા આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે। કોરોનાના કેસ ઘટ્યા છે, પરંતુ સામે વાયરલ ઇન્ફેક્શનના કેસ છે તે વધી રહ્યા છે, અને વાયરલ બાદ દર્દીઓમાં જીબીએસ જોવા મળ્યું છે। આ જીબીએસ શું છે આપણે જાણીશું। આપણી સાથે છે ડોક્ટર પાર્થ પટેલ। સર, જે રીતે વાયરલ ઇન્ફેક્શન બાદ અત્યારે જીબીએસ જોવા મળ્યું, જીબીએસ શું છે? જીબીએસ એટલે જીયા બરે સિન્ડ્રોમ એક પ્રકારની પેરાલિસિસવાળી બીમારી જ છે, જે વાયરલ ઇન્ફેક્શન કે ગેસ્ટ્રોએન્ટાઇટિસ એટલે ફૂડ પોઇઝનિંગ પછી થતું હોય છે, એના પછી જોવા મળે છે। વાયરલ ઇન્ફેક્શનના 2 થી 6 અઠવાડિયા બાદ જીબીએસ જોવા મળતું હોય છે, અને એ એક પ્રકારનો પેરાલિસિસનો અટેક જ છે। આ જીબીએસ થવાનું કારણ શું છે? અત્યારે જે વાયરલ બાદ આ થાય છે તો કેવી કેર કરવી પડે છે? એ જીબીએસનું જે મેઇન દવા જે આપણે કહીએ એ કાં તો પ્લાઝમાફરેસિસ છે, કાં તો આઈવીઆઈજી। આઈવીઆઈજી એટલે એક પ્રકારનું ઇન્જેક્શન છે, અને પ્લાઝમાફરેસિસ એટલે એક ડાયાલિસિસ જેવી બીજી ટ્રીટમેન્ટ છે। એ બંને અહીંયા સિવિલમાં થતી હોય છે। કેવી સિચ્યુએશનમાં તાત્કાલિક સારવાર લેવી જોઈએ સાહેબ, ત્યારે ખ્યાલ આવે કે જીબીએસ હશે? જો તમારો અવાજ તરત બદલાયો હોય કે તમને કંઈક ગળફો ગળવામાં કે ખાવાનું ઉતારવામાં તકલીફ હોય, તમે શ્વાસ લેવામાં વચ્ચે વચ્ચે તકલીફ પડતી હોય, કે પગ અચાનક કામ કરતાં બંધ થઈ ગયો એટલે પેરાલિસિસ હોય એવું લાગી રહ્યું, આવું કંઈ બી લક્ષણો થાય તો તરત જ હોસ્પિટલ જવું અનિવાર્ય છે। સિવિલમાં છેલ્લા 2 મહિનામાં કેટલા કેસ આવ્યા? લગભગ સપ્ટેમ્બરમાં 25 થી 28 કેસ આવેલા છે, અને ઓક્ટોબરમાં તો અત્યાર સુધી 10 થી 12 કેસ આવેલા જ છે। અત્યારે હાલ બી 6 કેસ સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં છે જ। જે 50 વર્ષથી નાના હોય છે તેમાં આ વસ્તુ જોવા મળી રહી છે કે વાયરલ ઇન્ફેક્શન બાદ તેમને જીબીએસના છે તે અસર થઈ રહી છે, ત્યારે જો કોઈ પણ લક્ષણો દેખાતા હોય કે પોતાને થાક, પગ દુખે છે, અથવા તો ધ્રુજારી ચડે છે, અથવા તો અવાજ બદલી ગયો છે, હવે એ સિચ્યુએશનમાં તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ। કેમેરામેન પ્રકાશ સાથે વિ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। તો આગળ કરીશું ને સમાચારો પર નજર, તે પહેલા હાલ એક બ્રેક।
वेलकम बैक। सौराष्ट्र यूनिवर्सिटी में करार आधारित भर्ती अंगे विवाद थयो। समग्र मामले शिक्षण मंत्री जीतू वाघाणीए ट्वीट कर्यु। कुलपति साथे टेलिफोनिक बातचीत करीने विगतो जाणी। प्रक्रिया पारदर्शी अने मेरिटने आधारे करवा माटे सूचना अपाई तो कोईपण उम्मीदवार ने अन्याय न थाय तेनी ताकीदनी सूचना अपाई। शिक्षण विभाग ना अग्र सचिव ने आ अंगे कार्यवाही करवा पर सूचना आपवामां आवी। नेटवर्क 18 और फेडरल बैंक नो जागृति अभियान संजीवनी द शॉर्ट ऑफ लाइफ समग्र देश में रसीकरण अंगे जागृति फैलावा जोड़ाया छे। अभियान नो हेतु देश ना 5 जिल्लाओं में जहां कोरोना की महत्तम असर जोवा मळी हती त्यां लोगों ने जागृत करवानो छे। संजीवनी ना 5 वाहनों 562 गाम में पहुंची गया छे। अत्यार सुधी में अमारी टीमे 1.9 लाख लोगों ने रसीकरण ना फायदा अने महत्व विषे जागृत कर्या छे। खास बात ए छे कि अमृतसर में अमे फ्रंटलाइन कर्मचारियों की मदद माटे अभियान पण आगळ आव्युं छे। चलो जोईए अहेवालमां। It's a great feeling here to be here in Natari, especially because we are on the borders. And what I understand is that the expectation or the targets that we had for vaccination in this district of Amritsar is already achieved. That indicates the willingness of people around to accept the vaccination, though there was a lot of resistance in the beginning. टीकाकरण को लेकर नेटवर्क 18 और फेडरल बैंक की जागरूकता मुहिम संजीवनी अ शॉर्ट ऑफ लाइफ पंजाब में अमृतसर जिले में भी बेहद ही कामयाब रही। इस जिले के लिए तय किए गए लक्ष्य रिकॉर्ड समय में हासिल कर लिए गए। महज एक महीने पहले जब यहां इस मुहिम की शुरुआत हुई तो टीकाकरण को लेकर लोगों में बहुत ज्यादा डर और झिझक का माहौल था। Because people generally lacked the awareness towards it because there was no information dissemination that was happening at the grassroots level. So we had made it a point to visit, conduct one-on-one health visits, conduct mass awareness, so then spread posters, pamphlet in the simplest form, in layman terms, so that they can understand that this is something which is quite serious and it's still present. लेकिन अब ये जो youngest हैं जो एनजीओ से बहुत काम कर रही हैं इनके अब लोग बहुत उनका जो कहने की माइंड जो बहुत चेंज हो चुका है। दे आर नाउ विलिंग फॉर द वैक्सीनेशन। इम्पैक्ट कैसा रहा है? नहीं, बहुत अच्छा रहा। वी आर हैप्पी कि जो काम पहले नहीं हो रहा था वो अब खुद भी खुद चल रहा है, हो रहा है। इस मुहिम ने एक कदम आगे बढ़कर अमृतसर के स्वास्थ्य कर्मियों को कोविड-19 से सुरक्षित रखने के लिए अच्छी क्वालिटी के सुरक्षा उपकरण भी मुहैया कराए। Very much satisfied. I have been going around in the country and I've seen the kind of enthusiasm shown by the people around there in these places where I have visited. I'm very happy that we could start this program and we were in fact one of the beginners or one of the pioneers in this drive, and this is bringing us results, bringing the country results. I'm very happy about the outcome. Humne tika lagaya, aapne lagaya kya? અને સમાચારો, ધર્માંતરણ કેસમાં સલાઉદ્દીનને વડોદરા લવાયો છે ત્યારે ઉમર ગૌતમને પણ વડોદરા લવાયો છે। ઉત્તરપ્રદેશ પોલીસ પાસેથી બંને આરોપીઓનો કબજો મેળવાયો છે અને બંનેની પૂછપરછ બાદ સિમીના શકમંદો અંગે પણ તપાસ કરાશે। પોલીસથી સાયલન્ટ મોડ પર રહેલા સિમીના કાર્યકરો પર વોચ રાખવામાં આવી રહી છે। પોલીસ તપાસમાં સલાઉદ્દીન અને મોહમ્મદ મનસુરીના વડોદરામાં સિમીના નિષ્ક્રિય 4 કાર્યકરો સાથે સંપર્ક હોવાનું બહાર આવ્યું છે। સલાઉદ્દીન અને ઉમર ગૌતમના રિમાન્ડ લીધા બાદ આરોપીઓએ શહેરના કયા સિમીના કાર્યકરો સાથે નાણાકીય લેવડદેવડ કરી છે કે નહીં તે પૂછપરછ બાદ જ સિમી કનેક્શન અંગે વધુ હકીકત બહાર આવશે। સલાઉદ્દીન અને ઉમર ગૌતમને વડોદરા લવાયો છે અને હવે તપાસ વધુ તેજ બનાવવામાં આવી રહી છે। ઉલ્લેખનીય છે કે તે બંનેનું વડોદરા કનેક્શન સામે આવ્યું હતું ત્યારે તેઓ કયા કયા સિમીના કાર્યકર્તાઓ સાથે સંપર્કમાં હતા, નાણાંની લેવડદેવડ થઈ છે કે નહીં
કેટલા સમયથી આ નાણાંને લેવડદેવડ ચાલી રહી હતી આ તમામ બાબતો પર હવે કાર્યવાહી કરવામાં આવશે. આ બંનેની પૂછપરછ બાદ અનેક ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ, બંનેને સામસામે બેસાડીને પૂછપરછ કરવામાં આવશે. ઉત્તર પ્રદેશ પોલીસ પાસેથી આ બંનેનો કબજો મેળવવામાં આવ્યો છે. પોલીસની સાયલન્ટ મોડ પર રહેલા સિમીના કાર્યકરોને લઈને તપાસ વધુ તેજ કરી દેવામાં આવી છે. ત્યારે હવે આ કેસને લઈને કેટલાક નવા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ લાગી રહી છે, કારણ કે બંનેની પૂછપરછ બાદ કેટલાક સિમીના શકમંદોના નામ પણ બહાર આવે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. વધુ માહિતી સંવાદદાતા અંકિત ગોંચીકર આપી રહ્યા છે. અંકિત, ઉમર ગૌતમ અને સલાઉદ્દીન બંનેને વડોદરા લાવવામાં આવ્યા છે અને પૂછપરછ બાદ હવે વધુ કેટલાક ખુલાસાઓની શક્યતા, જાણવા માંગે છે હાલ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? હા જી બિલકુલ જરણા, જે ઉમર ગૌતમ અને સલાઉદ્દીન જે વડોદરા લાવવામાં આવ્યા છે, સલાઉદ્દીન જે છે તેને વડોદરામાં કઈક અલગ ધર્માંતરણ અને એના માટેનો કેસ નોંધાયો હતો, ત્યારે જે યુપી પોલીસની કસ્ટડીની અંદર હતો, ત્યારે આજે જે છે તે વડોદરા ખાતે જે કેસ નોંધાયો તેના અંદર ઉમર ગૌતમ અને સલાઉદ્દીન જે છે તે વડોદરા લાવવામાં આવ્યા છે. હાલ યુપી પોલીસ જે છે તેને પોતાની ગાડીની અંદર વડોદરા લઈ આવી છે અને વડોદરાની લઈ આવી છે. યુપી પોલીસ અને જે વડોદરા પોલીસ છે તેને સીધી કોર્ટમાં લઈ જશે, કોર્ટમાં હાજર કરશે અને વડોદરા પોલીસ જે છે તેના રિમાન્ડ માંગશે અને ત્યારબાદ જે છે તે સમગ્ર કોર્ટ રિમાન્ડ આપ્યા બાદ એમની પૂછપરછ કરવામાં આવશે અને સાથે જે તપાસ છે તેની અંદર જે સિમીના ડેડ સેલ છે, ચાર સિમીના જે સિમીના જે ડેડ સેલ છે તેની સાથે પણ એમના સંપર્કો ખુલે છે, એટલે કહી શકાય કે હવે આતંકવાદી પ્રવૃત્તિ સાથે તેમના સંપર્કો ખુલ્યા છે. જે સિમી જે સિમીના નિષ્ક્રિય સેલ હતા તેમની સાથે પણ સલાઉદ્દીન અને તેના સાથીના કનેક્શન ખુલ્યા છે, એટલે વડોદરા પોલીસ કોર્ટમાં લઈ શકશે. રિમાન્ડ માંગતી રિમાન્ડ બાદ વધુ જે પૂછપરછ છે તે કરવામાં આવશે, સિમી સાથે શું સંપર્ક છે, શું તેમને આતંકવાદી પ્રવૃત્તિની અંદર આ જે ફંડ છે તેનો ઉપયોગ કર્યો છે કે નહીં, એ તમામ વિગતો જે છે તે જાણવામાં આવશે. જી બિલકુલ અંકિત, આભાર. તો સલાઉદ્દીન અને ઉમર ગૌતમને વડોદરા લવાઈ રહ્યા હોય તેની તસવીરો સામે આવી ગઈ છે. યુપી પોલીસ પાસેથી આ બંનેનો કબજો મેળવી લેવામાં આવ્યો છે અને હવે બંનેની પૂછપરછ બાદ સિબીના શકબંધો અંગે કોઈ ખુલાસા થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવામાં આવી રહી છે. સલાઉદ્દીન બાદ ઉમર ગૌતમને લઈને પણ હવે પૂછપરછ શરૂ કરાય તેવી શક્યતાઓ છે. ત્યારે જ્યારે આ બંનેની ધરપકડ કરવામાં આવી હતી ત્યારથી વડોદરાથી લઈને તેઓનું કનેક્શન જે સામે આવ્યું હતું, હવે ફરી તેઓની પૂછતાછ માટે તેઓને વડોદરા લવાયા છે. તો આ સાથે જ બુલેટિન સમાપ્ત કર્યું છે અને વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.